ये किस चीज़ का है? कंदमूल बोलते हैं। कंदमूल। हाँ, 56 मसाला कंद, फेमस आइटम नाथद्वारा का, एकदम टेस्टी और चटपटा बढ़िया। ये दोनों एक ही है? हाँ दोनों एक ही, उसका कटिंग निकला हुआ है। अच्छा, નાથદ્વારાની નાસ્તા બજાર અત્યારે રાતના દર્શન બંધ છે એટલે હજી ટ્રાફિક ઓછો છે, નહીં તો અહીં ભીડભાડ એટલી હોય કે આવવા માટેની જગ્યા ન મળે. બરોબર ને? નાથદ્વારા આવીને ભાંગનો આસ્વાદ ન માણીએ તો બધું નકામું છે. કાકાને જુઓ, ઘણા વર્ષોથી બ્રજવાસી ભાંગ બનાવે જ છે. ભાંગ બનાવવા માટે બદામ, પિસ્તા, ઇલચી, ખસખસ, મગતરી, વજારી, ગુલકંદ, કેસર, આ બધું આઈટમ લઈને એટલે છોડવાનું. ठंडा पीने से क्या फ़ायदा क्या होता है? ठंडा पड़ा है, वो ताकत रहती है, हेल्थ के लिए बहुत अच्छा हेल्थ के लिए है। होता है. આપ આવો નાથદ્વારા રાજસ્થાનમાં જે એવું લાગે જ નહીં, તમે ગુજરાતમાં હો એવું જ લાગે. કારણ કે ગુજરાતી દર્શનાર્થીઓ ઠાકોરજીના દર્શન કરવા માટે સતત ભીડ સાથે અહીંયા ઉમટેલા હોય છે. ખાવા પીવામાં નાથદ્વારા એટલે આનંદી આનંદ. અહીં છે રબડી. રબડી છે ને ભૈયા? હાજી, રબડી દીજીએ. નાથદ્વારામાં મસ્ત ઠાકોરજીના દર્શન કરો અને ખાવા પીવા માટે ઠાકોરજીના મંગળાના દર્શન કરો. ત્યારથી સવારમાં કુલ્લરની ચાય, પૌવા બટેટા, ખમણ, રાત્રે રબડી, નાસ્તા બજાર ફર્સ્ટ ક્લાસ, ઠંડાઈ, આનંદી આનંદ. સાંજના દર્શન બાદ હવે બજારમાં જે ટ્રાફિક હોવો જોઈએ તો રાત્રે નહીં તો અહીં 12 વાગ્યા સુધી
ઘણો ટ્રાફિક જોવા મળે. અત્યારે 10 વાગ્યા છે પણ તો પણ બજારો બધી સુમસામ જોવા મળે છે. દર્શનના સમય અત્યારે ટૂંકા થઈ ગયા છે અને લગભગ અત્યારે હાલમાં આજે દર્શન આજના આવ્યા તો સવારથી સાંજ સુધીના 4 દર્શન હતા. એ પછી કોઈ પણ દર્શન નહીં. એટલે એના હિસાબે બજારમાં અને ટ્રાફિકમાં પણ ઘણો ફેરફાર થઈ ગયો છે. તો આવી ગઈ છે આપની હોટલ વલ્લભ દર્શન, જ્યાં આપણે આજે અહીં રાત્રિ રોકાણ કર્યું છે. સારી છે, મંદિરથી ખૂબ જ નજીક છે, લગભગ 100-150-200 મીટર છે, જેથી દર્શન કરવામાં આપને સરળતા રહે. नंबर दे दो ऑफिस का. હાજી દે દીજીએ. અહીં આપણે રૂમની અંદર ઇન્ટરકોમ ખરાબ છે એટલે ભાઈ ટેકનિશિયન આવ્યા છે સરખું કરવા માટે, પણ હવે સરખું નથી થાય એટલે ઓફિસને આપણે આપી રહ્યા છે. આપણે કદાચ કાંઈ કામ જ, જો કે આપણે તો અહીંથી સવારે નીકળી જવું છે. અહીંયાથી ઉદયપુરથી અમદાવાદ, રાજકોટ, રેત્રોલ, અહીંયા આપણી આ 4-5 દિવસની જર્ની છે એ પૂરી થાય છે.